હેલો ગાઈસ, હું છું કર્તવ્ય. તમારું સ્વાગત છે મારી ચેનલ 2009 કેકે પર. આજે હું નવીન વસ્તુ લઈને આવ્યો છું. વસ્તુનું નામ છે ભીંડાનું શાક. તમે ભીંડાનું શાક ખાધું હશે, પણ આ જગ્યાએ આ વિડીયામાં નવી રેસીપી બનશે વરાળિયું ભીંડાનું શાક. ગાઈસ, હું સાદો ભીંડો ખાઈ ખાઈને બોર થઈ ગયો, એટલે મેં વિચાર્યું નવીન કરીએ. એટલે નવીન કરો ને, એ તો તમને ન બતાવું એવું બને ને, તો ગાઈસ મેં તમને પણ બતાવીશ કેવું આ વરિયાળીયું ભીંડાનું શાક બનશે બધાથી અલગ. તમે આ રેસીપી કદાચ નહીં જોઈ હોય, બધાથી અલગ. તો જલ્દી ગાઈસ તમે મારા વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો, એટલે હું આ તમારું ભીંડાનું શાક બનાવી નાખું. ગાઈસ જલ્દી ફટાફટ. તો ગાઈસ, આપણે ભીંડાનું શાક વરાળિયા ભીંડાનું શાક બનાવવાનું ચાલુ કરીએ. તો એના તો જે વસ્તુ જોઈએ છે એ વસ્તુ તમને પહેલાં બતાવી દઉં. તો ગાઈસ, આપણે અહીંયા વસ્તુ લઈ લીધી જ છે, તો તમને કહી દઉં. આ કોથમીરી, આ આદું છે ખમણી ખાંડી નાખ્યું છે, આ લસણ એ પણ ખાંડી નાખ્યું છે, આ મરચું એને પણ ખાંડી નાખ્યું છે, આ બેસનનો લોટ, આ સ્વાદ અનુસાર મીઠું તમે જેટલું નાખવું હોય એટલું, આ લસણ ડુંગળી, આ ડુંગળી છે ને, આ ડુંગળી છે ને આપણે ખમેરી નાખી, આ લીંબુ લીધા છે, આ પાપડી ગાંઠિયા એટલા લીધા કે કંઈક ખરખરીયો સ્વાદ આવશે, કંઈક નવીન બનશે. પછી આ એટલા ટમેટા લીધા છે. પછી ભીંડો લીધો છે. ભીંડો ભરેલા ભીંડા કેવી રીતે સુધારે એવી રીતે સુધારવાનો છે, કાપા પાડીને. એ ભીંડો લીધો છે. પછી એક આપણે ચાયણી લીધી છે. તમે આની જગ્યાએ તમે ઢોકળાનું જે બનાવતું વરિયાળિયું કુકર હોય એ પણ તમે લઈ શકો છો. પછી આપણે એક આપણે લોયું પણ લઈ લીધું છે. એની અંદર પછી આ કાઠો લઈ લીધો છે, કારણ કે આને આવી રીતે અને ઉપર રાખવાનું, નીચે દાળી ન દેવાનું હોય, નીચે પાણી હોય અને ઉપર રાખવાનું હોય. એક લોટો આપણે પાણી લીધું છે, આની અંદર નાખવાનું છે. ગાઈસ, હવે આપણે વરાળી ભીંડું બનાવવાનું ચાલુ કરીએ. તો સૌપ્રથમ આપણે એક લોયું લેવું, એની અંદર આપણે પાણી નાખી દેવું. એટલે એક લોટો આપણે મેં પાણી લીધો છે, આપણે એને નાખી દઈએ. પછી એની અંદર આ કાઠું મૂકી દઈએ અને એની અંદર એક ફાંદો લીંબુ નાખી દઈએ. એનું કારણ એ છે કે લીંબુ નાખવાથી આજુબાજુ કાણા ન પડી જાય, કાળું ન થઈ જાય, અને જે એકદમ ખાટાશ જેવો સ્વાદ આવશે, મજા આવશે. અને હવે પછી આપણે ગેસ ચાલુ કરી નાખીએ. અને આને જે ગરમ થવા દે ને આની માથે રાખી દઈએ. તો આપણે એને ધીમા ગેસે આવી રીતે ગરમ થવા રાખી દીધો છે. ત્યાં સુધીને આપણે ભીંડા ભરવા મસાલો આપણે એનો તૈયાર કરી નાખીએ. ચલો ગાઈસ, આપણે તૈયાર કરીએ. તો ગાઈસ, આપણે વરાળિયા ભીંડાનો ભરવાનો મસાલો તૈયાર કરી નાખીએ. તો સૌપ્રથમ આપણે થાળી લેવું અને જે આપણે કરકરિયા સ્વાદ હતો, જે પાપડી લીધી હતી, એનો આપણે પહેલાં ભૂકો કરી નાખશું. હરખી રીતના આપણે એનો ભૂકો કરી નાખીએ. આપણે પાપડીનો ભૂકો કરી નાખ્યો છે. હવે એની અંદર અલગ અલગ મસાલા નાખીએ. તો હવે આપણે એની અંદર પહેલાં તો આપણે ડુંગળી નાખીએ. જે આપણે છીણી લીધી હતી ડુંગળી, એ થોડીક ડુંગળી નાખશું. હવે થોડુંક આદું નાખશું. હવે થોડાક મરચાં નાખશું. આપણે મરચાં લઈ લીધા છે, થોડુંક મરચાં નાખશું. હવે લસણ નાખશું. તો હવે બેસન મેઇન વસ્તુ છે, પણ એને આપણે આ બધું નાખવાનું છે, પણ અત્યારે એને આપણે અડધો જ નાખશું.
અડધો જ મેં નાખ્યો છે, અડધો પછી નાખવામાં આવશે। હવે આપણે મીઠું લેવું, સ્વાદ અનુસાર મીઠું। અમારે એટલું મીઠું જોઈએ, તમારે જેટલું મીઠું જોઈએ એટલું તમે તમારા સ્વાદ અનુસાર મીઠું લઈ લેજો। હવે આપણે અંદર આપણે એને હળદર નાખી દઈએ, તમે જેટલું નાખો એટલું હળદર, અમારા સ્વાદ પ્રમાણે છે। હવે આપણે એની અંદર ગરમ મસાલો નાખશું। ગરમ મસાલો બહુ ઓછો નાખજો, ખાલી સ્વાદ પૂરતું જ નાખજો। હવે આપણે હિંગ નાખી દઈશું। અમે જેટલા મસાલા નાખ્યા છે એ તમારી રીતે સ્વાદ અનુસાર જ તમે એટલા જ તમે નાખજો। હવે આપણે ધાણા જીરું નાખશું। હવે આપણે મરચું નાખશું। આમાં આપણે જેટલી વસ્તુ નાખવાની હતી, પાપડી, મરચું, મીઠું, એ બધું નખાઈ ગયું છે। હવે આને આપણે મિક્સ કરશું। ગાઈસ આપણે આને મિક્સ કરવા નાખશું, પણ આપણે એની અંદર પહેલાં તેલ નાખી લઈએ। મેં 1.5 પાવડા નાખ્યા છે, તમારા રીતે તમે નાખી લેજો। હવે ગાઈસ આપણે આને મિક્સ કરી નાખીએ। ગાઈસ આપણે મિક્સ કરીને કરીએ જ છીએ, જોઈ શકો છો તમે। ગાઈસ આપણે એનું મિક્સ કરી નાખ્યું છે, મરચું, મીઠું જે જ વસ્તુ નાખી તેનું આપણે મિક્સ કરી નાખ્યું છે। હવે આપણે આ ભીંડો લીધો એની અંદર હવે આપણે આ એડ કરી નાખીએ। ગાઈસ આવી રીતે આપણે ભીંડામાં ભરશું, આવી રીતે ભરી નાખો। પણ આ બધો મસાલો ભીંડાની અંદર નથી ભરી નાખવાનો, થોડોક અંદાજે એટલો મસાલો જ છે રાખજો। ગાઈસ મેં આપણે ભીંડો ભરી નાખ્યો છે, ગોઠવી પણ નાખ્યો છે। હવે આ જે હતું જાયની એને આપણે આની અંદર મૂકી દઈએ। ગાઈસ આપણે આને આમ અંદર રાખી દઈએ અને પછી આની માથે ઢાંકી નાખીએ। ઢાંકવું પડે જ તો જ હરખી રીતના આપણે વરાળ ઉપર ના જાય, ઢાંકી નાખીએ અને ગેસ ફાસ્ટ કરી નાખીએ। હવે આપણે આને ચડવા દેવું, પછી હવે બીજો વઘાર થાય, એનો આપણે હવે મસાલો બનાવી નાખીએ। તો જ્યારે મેં કીધું હતું કે ભરા ભીંડામાં જે રીતનો મસાલો આપણે બનાવ્યો હતો થોડોક રાખજો, આપણે રાખ્યો છે તો સારું। આ મસાલો, આ મસાલાની અંદર મેં ઓલો જે બેસનનો લોટ થોડોક વધ્યો તો એ નાખી દેવાનો આની અંદર, અને મિક્સ મેં કરી નાખ્યું છે। હવે આપણે આની અંદર છે ને છાશ નાખશું, તમે જોઈ શકો છો છાશ નાખું છું। તમારે મસાલા પ્રમાણે તમે જેટલી છાશ નાખો એટલી નાખી દેજો। મેં 5-6 ચમચી નાખી છે। મેં આ છાશ નાખીને મિક્સ કરી નાખ્યું છે। હવે આપણે તેલ મૂકી ગેસ ઉપર ને બીજો મસાલો બનાવી। ચલો કશે બીજો મસાલો બનાવી। આ જે આપણે ભીંડા હતા એ વાળા કરવા દીધા, એ 10 મિનિટ સુધી રાખવાનો, પછી આપણે એનું શાક બનાવી નાખશું। આ 10 મિનિટ સુધી આમ રહે ત્યાં સુધી આ ચડે ત્યાં સુધી મારા વિડીયો જલ્દી લાઈક કરી નાખો ફટાફટ। ગાઈસ આપણે આવી રીતે કઢાઈ લઈ લેવાની છે ને એની અંદર આપણે તેલ નાખી લેવાનું છે। હું તેલ નાખી રહ્યો છું। મેં અત્યારે 3 પાવડા તેલ નાખ્યા છે। તમે તમારી રીતે તમારી અનુસાર તમે જેટલા પાવડા નાખો એટલે નાખી લેજો। ગેસ ચાલુ થઈ ગયો છે, આ તેલ છે। હવે એની જે તેલ ગરમ થવા દે આપણે, પછી એની અંદર આપણે જીરું નાખી દઉં। જીરું નાખવાથી સ્વાદ સારો આવશે, મજા આવશે। અને આપણે જે આ મસાલો કર્યો છાશવાળો, એની અંદર છાશ કે દહીં નાખવાથી સ્વાદ એનો સારો આવે અને મીઠો આવે, મજા આવશે। આ ગરમ થઈ ગયું છે, હવે આપણે એની અંદર જીરું નાખી દઈએ। જીરું નાખી દીધું છે। આની અંદર આપણે હિંગ નાખી દઈએ। જે ગરમ થાય એમાં જે ગરમ થઈ ગયું છે, હવે આની અંદર આપણે ટમેટા નાખી દઈએ। પછી આપણે જે ડુંગળી અને મરચાં જે વધ્યું હતું મેં કીધું તો રાખજો, એ પેસ્ટ આપણે નાખી દઈએ। પછી એને આપણે હલાવશું, હલાવવું પડે, નકર બળી જાય। હરખું મિક્સ થઈ ગયું છે,
હવે આની અંદર આપણે મીઠું નાખશું, સ્વાદ અનુસાર મીઠું, થોડુંક મરચું નાખી દેવું, થોડુંક ધાણ જીરું નાખી દેવું, પછી આપણે એને મિક્સ કરી નાખશું. ગાઈસ કેવું મસ્તીનું બની ગયું છે. આની અંદર આપણે પહેલાં તેલ લીધું, પછી જીરું, હિંગ, ટમેટું, ડુંગળી, મીઠું, ધાણા જીરું, મરચું, પછી આદું, મીઠું એ બધું નાખી દીધું. જરીકવાર હલાવ્યો, જરીકવાર ગરમ થવા દેવું, ચડવા દેવાનું. પછી આપણે જે આ મસાલો બનાવ્યો હતો એ નાખી દેવાનો. આની અંદર આપણે દહીં વાળો મસાલો નાખી દઈએ. આપણે નાખી લીધું છે ને આપણે હલાવી નાખશું. હવે હે ને થોડુંક જાજીવા હલાવવાનું. તો ગાઈસ આપણે જે 10 મિનિટ ભીંડાને ચડવા દીધું હતું એ ચડી ગયું છે, જોઈ શકો છો તમે. આપણે છરી લઈ અને આમ દબાવવાનું. મસ્તીનું આસાનીથી દબાઈ જતું હશે, પોચું પોચું હશે તો દબાઈ જશે. તો એ થઈ ગયું છે 10 મિનિટમાં. હવે આની અંદર નાખી દેવું, પછી મિક્સ કરી નાખશું. તો ગાઈસ આપણે આની અંદર નાખી દઈએ છીએ, તમે જોઈ શકો છો. કેવો મસ્તીનો ભરેલો ભીંડો લાગે છે, મજા આવી જશે. ગાઈસ આપણે ભીંડો આની અંદર નાખી દીધો છે અને હવે હલાવવાનું છે. આપણે આ ભીંડો હવે આની અંદર નાખી દીધો છે અને હવે મિક્સ કરી નાખીએ હરખું. તમે જોઈ શકો છો આપણું આ ભીંડાનું શાક તૈયાર છે. આપણે બસ એની ઉપર કોથમરી નાખી જાય. આપણે જે કોથમરી લીધી હતી એની ઉપર છાંટી નાખે એટલે સો સારો આવે, સ્વાદમાં પણ સારું, અને કોથમરી આપણા શાક સળી હાટું બહુ સારી. જોઈ શકો છો આપણું આ ભીંડાનું વરિયાળીનું શાક, વરાળિયા ભીંડાનું શાક, વરાળિયા મસાલા ભીંડાનું શાક. ઓહો, નામ સાંભળીને તો મને પાણી આવે છે મોઢામાં. સાંભળીને તો મને મોઢામાં પાણી આવે, ફૂલ ખાવાનું મન થાય છે. પણ અત્યારે જરીક રાખવાનું, ઢાંકીને આપણે રાખી દઈએ. 2 મિનિટ રહીને આપણે ચાખીએ કેવું લાગે છે, અને હું ચાખીને તમને તરત જ કહીશ આનો સ્વાદ કેવો હતો. ફૂલ મજા આવશે, જબરદસ્ત. આપણે આ ભીંડાનું શાક બનાવ્યું છે, તો હવે આપણે એ ભીંડાના શાકને આપણે ચાખવાનું છે. તો હાલો આપણે એ લઈ લઈએ ડીશમાં, થાળીમાં આપણે આ ભીંડાનું શાક લઈ લઈએ. ગાઈસ અમે ભીંડાનું શાક અને ગરમા ગરમ રોટલી લઈ લીધી છે. ગરમા ગરમ ઘીવાળી રોટલી, હા હા, વરિયાળું મસાલાવાળું ભીંડાનું શાક. આ મોઢામાં જઈને પાણી આવે. જલ્દી જલ્દી આપણે ખાઈ લઈએ, જલ્દી. ભીંડાનું શાક મને બહુ ભાવે. પાછું આજે નવીન ભીંડાનું શાક, તુફાની ભીંડાનું શાક બન્યું. હાલો આપણે ચાખ્યા. આહા, એવું જોરદાર બન્યું છે, મજા આવી ગઈ, મન પ્રફુલ્લિત થઈ ગયું. મને તો બહુ ભાવ્યું. તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય કરજો. તમે પણ બનાવજો, તમને પણ ભાવશે, 100% તમને ભાવશે. તો ગાઈસ તમે આ વિડીયો વરાળિયા મસાલા ભીંડાનું શાક જો તમને ભાવ્યું હોય, ગમ્યું હોય, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ 2009 કે ને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, નમસ્કાર.